આજના લેક્ચર વિડિયોમાં આપણે ધોરણ 10 વિષય ગણિત પ્રકરણ નંબર 13 પૃષ્ઠફળ અને ઘનફળ સ્વાધ્યાય 13.2 દાખલા નંબર 3 ગુલાબજાંબુમાં તેના કદના 30% જેટલી ખાંડની ચાસણી છે। દરેક ગુલાબજાંબુનો આકાર નળાકારના બંને છેડે અર્ધગોલક લગાવ્યા હોય તેવો છે। તેની કુલ લંબાઈ 5 સેન્ટીમીટર અને વ્યાસ 2.8 સેન્ટીમીટર છે। તો આવા 45 ગુલાબજાંબુમાં આશરે કેટલી ખાંડની ચાસણી હશે તે શોધો। તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં આપણને રકમ જે છે એ આપણને કહેવા માગે છે કે ગુલાબજાંબુ છે અને ગુલાબજાંબુમાં તેનું જે કદ છે ગુલાબજાંબુનું એ કદના 30% જેટલી શું છે એની અંદર ખાંડની ચાસણી છે। એટલે કે જેટલું ગુલાબજાંબુ હશે આકાર એમાં 30% જેટલી શું છે ખાંડની ચાસણી છે। તો દરેક ગુલાબજાંબુ જે છે એનો આકાર નળાકારના બંને છેડે અર્ધગોળક લગાવ્યો એવો હોય તો તેની કુલ લંબાઈ 5 સેન્ટીમીટર અને વ્યાસ 2.8 સેન્ટીમીટર છે। તો આવા જો આપણે 45 ગુલાબજાંબુ હોય તો એમાં કેટલી ખાંડની ચાસણી હશે તે આપણે શોધવાની છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌથી પહેલા ગુલાબજાંબુનો જે આકાર કીધો છે એ નળાકારના બંને છેડે અર્ધગોલક લગાવ્યા હોય એવો છે। એટલે આપણે સૌ પ્રથમ એક નળાકાર દોરશું અને બંને બાજુ અર્ધગોલક લગાવ્યો હોય એવો ગુલાબજાંબુનો આકાર છે, તો બે અર્ધગોલક પણ આપણે બંને બાજુ એક એક દોરીશું। વિદ્યાર્થી મિત્ર, સૌથી પહેલા આપણે એક નળાકાર દોરીએ, કારણ કે ગુલાબજાંબુનો જે આકાર છે નળાકારની બંને બાજુ અર્ધગોલક લગાવ્યા હોય એવો છે। એટલે આપણે સૌ પ્રથમ શું કરશું તો એક નળાકાર દોરીશું। આ થઈ ગયો આપણો નળાકાર। નળાકારની બંને છેડે અર્ધગોલક લગાવ્યા હોય એવો ગુલાબજાંબુનો આકાર છે। એટલે કે આ રીતના ઉપર એક અર્ધગોલક અને એક નીચેની બાજુ અર્ધગોલક, આવો શું છે તો ગુલાબજાંબુનો આકાર છે। હવે આ ગુલાબજાંબુ છે એની કુલ લંબાઈ 5 સેન્ટીમીટર છે। કુલ લંબાઈ એટલે કે ઉપરથી માંડીને નીચે સુધીની, અર્ધગોલક પણ એમાં આવી ગયા। આ જે છે એ છે 5 સેન્ટીમીટર અને વ્યાસ આપણને કીધું છે 2.8 સેન્ટીમીટર આપણને રકમમાં આપેલો છે। આપણને વ્યાસ જો આપેલો હોય તો આપણે એની શું શોધવી પડશે, ત્રિજ્યા શોધવી પડશે। સૌથી પહેલા આપણે ત્રિજ્યા શોધી લઈએ કે ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2। આપણને વ્યાસ આપેલો છે 2.8 ભાગ્યા 2, એટલે 2.8 ભાગ્યા 2 આપણે કરીશું એટલે આપણને 1.4 સેન્ટીમીટર મળશે। એટલે કે વિદ્યાર્થી મિત્ર, જે આપણને નળાકાર આપેલો છે આ નળાકારના બંને છેડે જે અર્ધગોળ લગાવ્યા, તો નળાકારનો વ્યાસ આપણને 2.8 સેન્ટીમીટર આપ્યો હતો, તો આપણને એની ત્રિજ્યા કેટલી મળી, 1.4। તો આપણે અહીંયા ત્રિજ્યા 1.4 લખી દે, 1.4 સેન્ટીમીટર થશે વ્યાસ, એટલે કે આ આખું ત્રિજ્યા આટલી થશે। તો જો આ બાજુ 1.4 હોય તો નળાકારની આ બાજુ પણ કેટલી થશે, 1.4 થશે। આ 1.4 હોય તો અર્ધગોલક પણ કેટલો થશે, 1.4। ઉપરની તરફ પણ કેટલો થશે, 1.4 બરાબર। તો હવે આપણને આગળ કીધું છે કે આવા જો આપણે 45 ગુલાબજાંબુ બનાવવા હોય તો 45 જે ગુલાબજાંબુ હોય એની અંદર કેટલો ખાંડની ચાસણી સમાય, તો આપણે શું કરવું પડશે, ગુલાબજાંબુનું ઘનફળ શોધવું પડશે। કેટલા ગુલાબજાંબુ, તો 45, તો આપણે અહીંયા 45 ગુલાબ જાંબુનું ઘનફળ, ગુલાબજાંબુ કેટલા છે તો 45। હવે ગુલાબજાંબુનું ઘનફળ માટે આપણે અહીંયા આકૃતિમાં જે વસ્તુ આપેલી હોય એ આપણું સૂત્ર બનશે બરાબર। 45 ગુલાબજાંબુનું ઘનફળ બરાબર 45, અને કૌંસમાં અહીંયા એક નળાકાર છે એટલે કે નળાકારનું ઘનફળ, કારણ કે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને
पिस्तालीस गुलाब जांबू बनावा होय अंदर केटली चासनी समय एवं कीधु छे। अंदर नी वात करी ले अहींया गंधफळ आवे એટલે આપણે જે જે વસ્તુ આકૃતિમાં તમને દેખાતી હોય જે વસ્તુનો આપણે ઉપયોગ કર્યો હોય એનું આપણે ગંધફળ લેવું પડે। એક નળાકાર છે તો નળાકારનું ગંધફળ થશે અને અર્ધગોલક છે તો એનું ગંધફળ થશે। પરંતુ વિદ્યાર્થી મિત્રો અર્ધગોલક આપણી જોડે બે છે એટલે આપણે અર્ધગોલકનું ગંધફળ કેટલા લેવા પડશે? બે લેવા પડશે એટલે કે ગુણી આપણે બે કરી દઈશું। એક તો નળાકાર છે એટલે નળાકારનું ગંધફળ વત્તા બીજું આપણી જોડે અર્ધગોલક છે તો અર્ધગોલકનું ઘનફળ અર્ધગોલક બે છે એટલે આપણે ગુણ્યા બે કરીશું। હવે વિદ્યાર્થી મિત્રો આ પિસ્તાલીસના પિસ્તાલીસ નળાકારનું ઘનફળ આ નળાકાર છે એટલે પાઈ એટલે બાજુ હશે આ ત્રિજ્યા એટલે કે આ ત્રિજ્યાના ત્રિજ્યા એટલે કે આરનો વર્ગ અને આની ઊંચાઈ એટલે કે એક ઊંચાઈ આ બે ત્રિજ્યા અને બાજુ એટલે કે પાઈ આર સ્ક્વેર એચ શું થશે તો નળાકારનું ઘનફળનું સૂત્ર થશે પાઈ આર સ્ક્વેર એચ કારણ કે બાજુ છે બે ત્રિજ્યા એટલે આર આપણે બતાવી અને એક ઊંચાઈ એટલે આપણે આ રીતના સૂત્ર બનાવવું પડશે। તમે આકૃતિમાં જોઈને પણ સરસ રીતે કોઈ પણ ગોખણ પટ્ટી કર્યા વગર તમે સૂત્ર લખી શકો। હવે અર્ધગોલકનું ઘનફળ અર્ધગોલકનું ઘનફળ એટલે કે અહીંયા આપણને એક નળાકાર અને બે અર્ધગોલક છે તો અર્ધગોલક કીધું છે ટોટલ અહીંયા એક બે અને ત્રણ છે એટલે કે આપણે નીચે ત્રણ લખીએ અને અર્ધગોલકની વાત કરી છે તો અર્ધગોલક કેટલા છે બે છે। તમે આમ સાદું સિમ્પલ વિચારી સૂત્ર મૂકી શકો અર્ધગોલકમાં શું આવે તો ત્રિજ્યા તો આવવાની આર એક બે આ બાજુ પણ એવી રીતના બીજું બાજુ પણ હશે અને ઘન છે તો એક બાજુ અને ત્રિજ્યા બે ત્રિજ્યા અને ઘનફળ છે તો આપણે અહીંયા ઘન કરીશું અને અર્ધગોલક આપણી જોડે બે છે ઉપર નીચે એટલે આપણે અહીંયા ગુણ્યા બે કરીશું। હવે વિદ્યાર્થી મિત્રો આપણે આની અંદર કિંમત મૂકીએ પિસ્તાલીસ પરંતુ આપણે કિંમત મૂકીએ પહેલા ગુણ્યા બે છે તો આને આપણે ગુણી નાખીએ પછી આપણે સૂત્રમાં કિંમત મૂકશું પાઈ આર સ્ક્વેર એચ આ બે અને આ બે બે દુ કેટલા થાય ચાર આ ગુણાકારમાં છે ઉપર અને આ ગુણાકાર ઉપર થાય નીચે છેદમાં તો ત્રણ છે જ એટલે કે આ ઉપર ઉપર છે એટલે બે દુ ચાર અને પાઈ આર નો ઘન। હવે વિદ્યાર્થી મિત્રો આપણે આ રીતના જોયું તો આ બંને બાજુ કોમન નીકળે છે પહેલા કોમન કાઢી લઈએ પછી આપણે કિંમત મૂકશું પિસ્તાલીસ અહીંયા કૌંસ છે ઓલરેડી એટલે આપણે મોટો છગડીયો કૌંસ કરીએ પાઈ આર અને આ બાજુ શું છે તો પાઈ આર નો ઘન છે ને આ બાજુ પાઈ આરનો સ્ક્વેર છે તો વિદ્યાર્થી મિત્રો આપણે કોમન શું નીકળશે તો પાઈ આરનો વર્ગ એટલે અંદર શું બચશે અહીંયા તો અહીંયા એક એચ બચે અને આ બાજુ તો ચાર તૃતીયાંશ આર નો વર્ગ બહાર આવી ગયો એટલે ફક્ત આર બચશે છગડીયો કૌંસ પૂરો। હવે વિદ્યાર્થી મિત્રો આપણે કિંમત મૂકી દઈએ પિસ્તાલીસ પાઈ એટલે આપણે 22.7 લઈએ ગુણ્યા આર ત્રિજ્યા કેટલી છે આપણી આ ત્રિજ્યા 1.4 તો આપણે ત્રિજ્યા લઈએ 1.4 વર્ગ છે એટલે આપણે બે વખત લઈશું કૌંસમાં એચ ઊંચાઈ। હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ઊંચાઈ જે છે એ કોની છે તો આખા નળાકાર અને બંને અર્ધગોલકની। હવે આ જે સૂત્ર છે આપણું નળાકારનું છે તો ફક્ત નળાકારની જ ઊંચાઈ લેવી પડશે એટલે 1.4 અને 1.4 એટલે કે કેટલા થાય 2.8 બરાબર
એટલે આ થશે 2.8 નળાકારની ઊંચાઈ, તો વચ્ચે 5માંથી 2.8 બાદ કરીએ આપણે તો 2.2 બચે. એટલે કારણ કે આપણે નળાકારનું ઘનફળ છે તો નળાકારની ઘનફળમાં જે ઊંચાઈ છે ફક્ત નળાકારની જ લેવી પડશે. એટલે આપણે અહીંયા 5 વિદ્યાર્થી મિત્રો તમે ભૂલમાં ન મૂકી દેતા. એટલે એચ જે છે કોનો છે, પાઈ આર સ્ક્વેર એચ. એટલે જે એચ હતો એ નળાકારનો હતો, એટલે નળાકારની ઊંચાઈ કેટલી છે વિદ્યાર્થી મિત્રો, તો 2.2 આપણને મળે, વત્તા 4/3 અને આર એટલે 1/4, આ 1/1.4 છે વિદ્યાર્થી મિત્રો, આ 1.4 છે. તો આપણે 1.4 મૂકીશું ત્રિજ્યા. હવે આ 45 22/7, આપણે હાલ આગળનું અમને આમ જ રહેવા દઈએ, 22/7 ગુણ્યા 1.4 ગુણ્યા 1.4, આગળ પણ હાલ આપણે આમ જ રહેવા દઈએ, 2.2 વત્તા 1.4 અને 4 એક અને 1.5 અને બીજું 1.4 છે. એટલે કે તમે ડાયરેક્ટ ગુણાકાર કરશો, 14 × 56, એટલે 1.4 × 4 છે, એટલે 14 × 56 એટલે 5.6 તમને મળશે, અને ભાગ્યા 3. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ગણી, આગળનું સ્ટેપ છે અમને આમ જ હાલ રહેવા દઈએ, 45 22/7 ગુણ્યા 1.4 ગુણ્યા 1.4. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા છેદમાં 3 છે, તો આપણે હવે ચોકડી ગુણાકાર કરવો પડશે, બરાબર. આનો ચોકડી ગુણાકાર થશે, એટલે 2.2 આ રીતના ચોકડી ગુણાકાર, 5.6 અને 3. આગળનું પદ ફરીથી આવું આવું જ આવશે, 45 22/7 1.4 ગુણ્યા 1.4, 22 × 66 એટલે કે 2.2 × 3 છે, એટલે કે 6.6 થશે. અહીંયા ઉપર વધતા હતું એટલે આપણે વધતા, 5.6 અહીંયા કશું નથી એટલે 1 ગણાય, એટલે કે 5.6 × 5.6 અને છેદમાં 3. હવે વિદ્યાર્થી મિત્રો આગળનું પદ આમને આમ રાખીએ, અથવા તો આપણે એક કામ કરીએ, અહીંયા 3 છે અહીંયા 45 છે, તો આપણે ડાયરેક્ટ ઉડાડવા હવે ઉડી શકશે, બરાબર. 15 × 45 બરાબર, એટલે અહીંયાથી આપણે ડાયરેક્ટ ઉડાડી દીધા, બરાબર. આ રીતના તમારે ઉડાડવા હોય તો પણ તમે ઉડાડી શકો, બરાબર. હવે આગળ કેટલા વધ્યા વિદ્યાર્થી મિત્રો, તો 15 વધ્યા, બરાબર. આ અને આ બધું ગુણાકારમાં જ છે, એટલે મેં અહીંયા ડાયરેક્ટ 15 × 45 ઉડાડી દીધા. અંદર 22/7 ગુણ્યા 1.4 ગુણ્યા 1.4 અને આ બંનેનો ગુણાકાર સરવાળો કર્યો, 6.6 અને 5.6, તો થશે તમારે 12.2. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આ બધાને પોઈન્ટ જે છે એ દૂર કરી દઈએ. 1.4 છે, 14/10 કરશું, અહીંયા 14/10 કરશું, અને અહીંયા 122 છે, 12.2 છે, એટલે 122 કરી અને નીચે આપણે 10 લખીશું, કારણ કે પોઈન્ટ પછી એક સંખ્યા છે. હવે જે કટ થતું હોય તે આપણે કરી દઈએ, 7 × 2 = 14, બરાબર. 2 × 5 = 10, 5 × 15. હવે જે બચ્યું એ લખી દઈએ, અહીંયા 3, અહીંયા 22 ગુણ્યા ઉપર 14 છે, 22 × 14 છેદમાં 10 તો ખરા જ, આ બાજુ 122 છે અને છેદમાં 10, આ રીતના થશે. હવે બધાના ઉપર આ બધા ગુણાકાર જ કહેવાય, તો આપણે સળંગ લખી દઈએ, 3 × 22 × 14 × 122
भाग्य दस गुण्या दस, दस गुण्या दस एटले आ रीतना दस गुण्या दस थशे। हवे फरीथी बावीस तारी छासठ गुण्या चौद गुण्या एक सौ बावीस भाग्य दस दान सौ। हवे छासठ गुण्या चौद करशुं आपणे तो तमने मळशे नौ सौ चौबीस गुण्या एक सौ बावीस अने भाग्य सौ। नौ सौ चौबीस गुण्या एक सौ बावीस करशो विद्यार्थी मित्र एटले तमने मळशे केटला मळशे तो तमने मळशे एक लाख बार हजार सात सौ ने अठावीस भाग्य सौ। बे नीचे शून्य छे आ बाजू पॉइंट बे खसी जशे एटले के अगियार सत्यावीस पॉइंट अठावीस। हवे विद्यार्थी मित्रों आपणे आजे मळ्यु ए शुं मळ्यु तो पिस्तालीस गुलाबजांबू जे हता ए गुलाबजांबूनो आपणने घनफळ मळ्यु बराबर, परंतु आपणने तीस टका एमां खांडनी चासणी होय एवुं आपणने कीधुं छे। केटला टका? आ तो पिस्तालीस गुलाबजांबूनी अंदर रहेली चासणीनुं प्रमाण आपणने मळ्यु, परंतु आपणने कीधुं छे કે પિસ્તાલીસ જે ગુલાબજાંબુ છે એમાં ત્રીસ ટકા ચાસણીનું પ્રમાણ આપણને કીધું છે, સો ટકા કીધું નથી। એટલે આ જે મળ્યું એ આપણને શું મળ્યું તો પિસ્તાલીસ ગુલાબજાંબુમાં રહેલ ચાસણીનું પ્રમાણ, પરંતુ આપણે પિસ્તાલીસ ગુલાબજાંબુની અંદર ચાસણીનું પ્રમાણ નથી જોઈતું, આપણને જોઈએ છે ફક્ત ત્રીસ ટકા પ્રમાણ। તો આપણે ત્રીસ ટકા શોધી લઈએ ચાસણીનું પ્રમાણ, ત્રીસ ટકા આપણને જોઈએ છે તો આપણો જે જવાબ હતો અગિયાર સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ એના ત્રીસ ટકા અગિયાર સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા ત્રીસ ટકા એટલે કે ત્રીસ ગુણ્યા ત્રીસ ભાગ્યા સો। અહીંયા પણ આપણે ડાયરેક્ટ ગુણાકાર કરીએ બરાબર, અથવા તો તમે આનો પોઈન્ટ કાઢી નાખો નીચે શું થશે તમારા હજાર થઈ જશે, અથવા તો તમે ડાયરેક્ટ આ એક એક બે સાત પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા ત્રીસ કરશો અને ભાગ્યા શો કરવાના આ રીતના। અને જો તમને આ વસ્તુ ન ફાવે તો તમારે ડાયરેક્ટ અહીંયા એક એક બે સાત અઠ્યાવીસ કરીને ઉપર ત્રીસ પોઈન્ટ પછી બે સંખ્યા છે નીચે સો અને આ બાજુ પણ સો બરાબર, આ રીતના તમારે કરવાનું એટલે તમને ઉપર જવાબ મળશે ત્રણ ત્રણ આઠ એક આઠ ચાર બરાબર, આ રીતના તમને જવાબ મળશે। અને આપણે આ રીતના જવાબ હશે તમારો તો આની અંદર તમારે નીચે હજાર છે બે અને બે ચાર શૂન્ય છે દસ હજાર, તો ચાર પોઈન્ટ આ બાજુ જાય એક બે ત્રણ અને ચાર તો એકસો આડત્રીસ ઉપર આવશે એટલે તમારે અહીંયા એકસો ત્રણસો ને આડત્રીસ છે તો ત્રણસો આડત્રીસ સેન્ટીમીટરનો ઘન એટલે કે પિસ્તાલીસ ગુલાબજાંબુમાં ત્રીસ ટકા ચાસણીનું પ્રમાણ કેટલું હશે તો લખી દેવાનું કે પિસ્તાલીસ ગુલાબજાંબુમાં રહેલ ચાસણીનું પ્રમાણ એટલે કે ખાંડની જે ચાસણી છે રહેલ કે નહીં ખાંડની ચાસણી ખાંડની ચાસણીનું પ્રમાણ કેટલું હશે તો ત્રણસો ને આડત્રીસ સેન્ટીમીટરનો ઘન જેટલી હશે એટલે કે ગુલાબજાંબુની માં આશરે ત્રણસો આડત્રીસ સેન્ટીમીટર ગણ ખાંડની ચાસણી હશે। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો આ દાખલો પૂરો થાય છે, નેક્સ્ટ વિડીયોમાં આપણે નેક્સ્ટ દાખલો જોઈશું।